આજકાલ દર બીજા ઘરમાં જોવા મળેલા વાયરલ ઇન્ફેક્શન અથવા સિઝનલ ફ્લૂના શું છે લક્ષણ અને એનાથી કઈ રીતે બચી શકાય, ચલો આપણે જાણીએ. આ સિઝનના સિઝનલ વાયરલ ફ્લૂ વધારે પડતા નાના બાળકોમાં જોવા મળે છે. એ લોકોની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે અને પછી બાળકોમાંથી બીજા મોટા લોકોને પણ આ ઇન્ફેક્શન સ્પ્રેડ થાય છે. તમે વાયરસના કોન્ટેક્ટમાં આવ્યા એના 1 થી 4 દિવસની અંદર તમને આ વાયરસના લક્ષણો જોવા મળે છે. સામાન્ય અને પ્રાથમિક લક્ષણો જેમ કે માથામાં દુખાવો થવો, શરીરમાં કળતર તૂટ થવી, ગળામાં બળતરા, શરદી, એકાએક તાવ આવવો, મોસ્ટ કેસમાં ઠંડીની સાથે સૂકી ઉધરસ આવી. હવે તાવ વયો જાય પણ ઉધરસ જે 2 અઠવાડિયા સુધી રહેવી અને વધારે પડતી રાતના સમયે જ આવી. અમુક કેસની અંદર ઝાડા, ઉલટી અને ઉબકા થવા. સિઝનલ વાયરલ ફ્લૂથી બચવા માટે શું કાળજી લેવી જોઈએ? તો એ જ બધી કાળજી લેવાની છે જે આપણે બધા કોરોના કાળમાંથી લઈને એક્સપર્ટ થઈ ગયા છે. કાળજી જેમ કે જ્યારે ક્રાઉડેડ જગ્યાએ હોય તો માસ્ક પહેરવું, વારંવાર તમારા હાથ ધોવા, તમારા મોઢા, નાક કે આંખને વારંવાર ટચ ન કરવું, ખૂબ જ પાણી પીવું, લીલા શાકભાજી ખાવા. જો તમને વાયરલ ઇન્ફેક્શનના લક્ષણ હોય તો તમે તમારી જાતને આઇસોલેટ કરવા. તમે જ્યારે છીંક કે ઉધરસ ખાઓ ત્યારે ટિશ્યુ પેપર અથવા હેન્કરચીફનો ઉપયોગ કરવો. જો એ ટાઈમે તમારી પાસે ના હોય તો એલ્બોનો ઉપયોગ કરવો છીંક ખાવા અથવા ઉધરસ ખાવા ટાઈમે. જો આપણે થોડા પ્રિકોશન, થોડી કાળજી રાખશું તો આપણે કારણ વગરની હેરાનગતિથી બચી શકશું. થેન્ક યુ. સ્ટે હેલ્ધી, લવ લાઈફ.